શરાબની પ્યાલીઓમાં વીરતા ડૂબતી જાય છે. સુલતાન, કઈ કેટલાય રસ્તા વિચાર્યા, પછી લાગે છે કે બાજી આપણા તરફ પલટાઈ રહી છે. હા કનોજરાજ, નહીતર હુબ છોડીને સુલતાનની મહેફિલમાં ના આવે. એનું કારણ પણ આપ જ છો જહાંપના. તે દિવસે મારા કહેવા પ્રમાણે પૃથ્વીરાજ ચૌહાણે તમને સજા તો કદાચ આજે અહીંયા હું ન હોત. યાદ છે હુબલીરાયજી, તે દિવસે પ્રધાન તરીકે તમારું રાજ દરબારમાં હળાહળ અપમાન થયું હતું. એ અપમાનનો બદલો તો દિલીપતિની તમામ નબળાઈઓ બતાવીને લઈશ. હમણાં તો એ સંયુક્તાના મોહમાં અંધ બની ગયો. એ મોહાનને મારવાનો આનાથી સબળ મોકો બીજો એકે નથી. હા, ઉતાવળા ન થાવ કનોજરાજ. સમય આવે હું તમને ઈશારો કરીશ. હજી એને પ્રજાની દ્રષ્ટિમાંથી પડી જવા દો. આ કામદેવ શું રૂપ તમારું, નૈનો કામ ના બાણ, આંખ મિલાવી નિરખું સાજણ, નીકળે મારા પ્રાણ. મહારાજ નો જય હો. પ્રધાનજી આપને મળવા માંગે છે. કહી દો પ્રધાનજીને કે મહારાજ પાસે સમય નથી. પ્રજાજનો, મહારાજા આજે દરબારમાં નહીં પધારે. सुल्तान, लाहौर और पेशावर पे कब्जा कर लिया है, अब दिल्ली की ओर बढ़ रहे हैं हम. કવિરાજ, મહારાજ આજે પણ રંગમહેલમાંથી બહાર નહીં આવે. શું? આટલા દિવસો થયા છતાંય પૃથ્વીરાજ રંગરાજમાંથી બહાર જ નથી નીકળતો, અને ત્યાં પેશાવર પડી ભાંગવાની તૈયારીમાં છે. સ્વામી, હા સંયુક્તા, એક વાત પૂછું? પૂછને. સરિતા મોટા મોટા પહાડોની છાતીઓ ચીરીને પણ સાગરમાં સમાવવા દોડ મૂકે છે. ચકોરી ચાંદને પામવા આખી રાત ગગનમાં ઊંચે ને ઊંચે ઉડતી જ રહે છે. એ કેમ? પ્રેમના મોંઘા મિલનને પામવા. પ્રિયે, સાગર પણ સરિતાને પોતાની છાતીમાં સમાવવા સામે ઉછળી ઉછળીને જાય છે. પ્રભાતનું પહેલું કિરણ સંધ્યાની ઘેરી લાલિમાને પામવા આખા દિવસની દોડ મૂકે છે. બંનેને એકબીજાને પામવાની લાલસા કેટલી મહાન છે ને. મહારાજ નો જય હો. કવિરાજ આપને મળવા માંગે છે. કવિરાજને કહી દો કે મહારાજ પાસે સમય નથી. સમય નથી તો સમય કાઢવો પડશે મહારાજ. મારી આજ્ઞા વિના અહીં આવવાનું પ્રયોજનનું પૂછનાર દિલ્હીપતિ પૃથ્વીરાજ ચૌહાણ બોલે છે કે મારો મિત્ર પૃથ્વી બોલે છે? અને જો પૃથ્વી બોલતો હોય તો સાંભળી લે કે આને મને એકવાર અભય વચન આપ્યું હતું કે જો હું સંયુક્તા સાથે મારા આવાસમાં હોઉં તો ત્યાં આવવાનો મને અધિકાર છે. અને દિલ્હીપતિ પૃથ્વીરાજ ચૌહાણ બોલતા હોય તો પણ સાંભળી લો કે પ્રજાજનો તમારા નામનો પોકાર પાડી રહ્યા છે. અને સાથે સાથે એટલું પણ જાણી લો દિલ્હીપતિ કે પેશાવર પડી ભાગ્યું, લાહોર લૂંટાયું અને દિલ્હીના કાંગડા હલબલી ચૂક્યા છે. છતાંય મને જાણ નથી ચંદ. દિલ્હીપતિ પાસે જાણવાનો સમય જ ક્યાં છે? ભોગ અને વિલાસમાં વિહરનારાઓ પૃથ્વી, હવે જાગવાનો સમય બાકી ગયો છે. દિલ્હીના સીમાડા ઉપર દુશ્મનોના ડંકા વાગી રહ્યા છે. દિલ્હીનું આસન ડોલી રહ્યું છે અને ચૌહાણોની આબરૂ માથે કલંકની કાળી ટીલી લાગી રહી છે. મહાકવિ, તમે એ કેમ ભૂલી ગયા કે આજ પૃથ્વીરાજ છે જેણે ભર્યા દરબાર વચ્ચેથી સંયુક્તાનું હરણ કર્યું? ભૂપતિ યવનને કેદ કર્યા છતાંય એમને એક વીરને છાજે એ રીતે ક્ષમા આપી. અને મહાકવિ, તમે તો તમારા મિત્રની શક્તિ ઉપર જ શક કરી
પૃથ્વી આજ આપણા જ ભાઈઓને સહારે ગીરની દિલ્હી તરફ દોટ મૂકીને આવી રહ્યો છે. કલંકને ખોલનારના મોડા કાળા થશે, દુશ્મનોના મસ્તક ધરથી જુદા થશે. વચન ભંગ કરનાર યવનને હું જીવતો નહીં છોડું. અરે જીવ તો મારવાની જરૂર છે ખુટ્ટલ હુબલી રાયને, કે જે દુશ્મનો સાથે ભળી ગયો અને કૈમાસને મરાવ્યો ને ચામુંડે હથિયાર હેઠે મૂક્યા. ચામુંડે હેઠે મૂકેલા હથિયારને હું ઉપડાવીશ, એને હું બનાવીશ. સંબંધોની આડમાં મા ભૌમના પાણીમાં વિષ ખોલનાર આપણા જ ભાઈઓ અને યવનોને એવો પાઠ ભણાવીશ કે આવતી 7 પેઢી સુધી માં ભારતી સામે કોઈ આંખ ઊંચી નહીં કરી શકે. કવિરાજ, સંયુક્તા, પૃથ્વીરાજના ઉપડેલા પગ દુશ્મનોના સૈન્યનો નાશ કરશે, એને ધૂળમાં રગદોળી નાખશે. અગ્નિ છુપાયો રાખમાં પણ તાપ હજી એનો એ જ છે. મસ્તકોના વાડનાર દિલ્હીપતિ તને રંગ છે, દુશ્મનોને હંફાવનાર દિલ્હીપતિ તને રંગ છે. મહાકવિ સાચું કહી રહ્યા છે રાજન. માં ભોમની પોકારનું સ્વાગત કરો. ખોડી નાખો એ આંખોને જે આ ભૂમિ પર કૂડી નજર કરીને જોતા હોય. કાપી નાખો એ હાથોને જે આ ભૂમિની સ્વતંત્રતા માથે તરાપ ભરવા ઉઠી રહ્યા હોય. રણછીંગીના લલકારને આવકારો મહારાજ ને આપણા સૈન્યને કૂચનો આદેશ આપો. સેનાપતિ જી, આપણા સૈન્યને સાબદું કરો. એ બધાને પૂર્વ દિશાએ રણ મેદાને કૂચ કરાવો. સેનાપતિ અશ્વ સૈન્ય, તમે તમારા અશ્વ સૈન્યની ગોઠવણી જમણી બાજુએ કરો. તીર ભાલા અને પાયદળ સૈન્યને અશ્વ સૈન્યની કુમકે બંને બાજુએ તૈયાર રાખજો. આ બધા સૈન્ય ઉપર તમે પોતે તમારા સેનાધ્યક્ષ સાથે બાજુએથી રણ મેદાને કૂચ કરી દેજો. યાદ રાખો મા ભૌમનો આ પોકાર વીરતા અને બહાદુરીનું. બાનુકુલ, ચામુંડ, ભાઈ ચામુંડ, નીચ, મને ક્ષમા કર ચામુંડ, મને ક્ષમા. ભીખ માગે છે ચામુંડ. ફક્ત એકવાર હથિયાર ઉપાડ. તો કદાચ. નહીં પૃથ્વી, નહીં. આ ચામુંડ હવે તારા માટે ક્યારે લોખંડના હથિયારથી, હા, પરંતુ મા ભારતીની લાજ રાખવા માટે આ ચામુંડ લાકડાના હથિયારથી લડશે. આ મારું વચન છે. ચામુંડ, જય મા ભારતી.